Okay, in previous lecture we have defined the static load carrying capacity of a rolling contact bearing, okay, specifically ball bearing. Okay, so static load carrying capacity means when bearing is in static condition or in steady condition, means bearing is not moving. So in today's lecture we are going to discuss dynamic load carrying capacity of a bearing. Okay, now as the name suggests, dynamic load means now bearing will be in motion. Okay, so what is the dynamic load carrying capacity? First let's look at the life of a ball bearing. Okay, so life of a ball bearing is limited by fatigue failure at the surface of balls and races. Means je ball bearing che teni life koni upar depend hoy che? Fatigue failure par. Aa je races che, inner and outer and balls, ton element main che. Aa ton ma thi koi nu pan failure thai, then we can say the bearing is failed. Okay, and generally bearing is in motion because now we are considering dynamic of a bearing, so the failure will be because of fatigue. Okay, so the dynamic load carrying capacity of a bearing is therefore based on the fatigue life of the bearing. Now the life of an individual ball bearing is defined as, this is the definition of life of a bearing. Life of an individual ball bearing is defined as the number of revolutions which the bearing runs before the evidence of fatigue crack in balls or races. Okay, means koi bearing che te ketla revolutions complete karse before evidence of failure, because before evidence of fatigue crack. Means koi crack dekhai ball or races, inner or outer bema thi koi pan race athva to balls, આ ત્રણ એલિમેન્ટમાંથી કસમાં પણ આપણને ક્રેક વિઝ્યુઅલાઇઝ થાય તે પહેલાં આ બેરિંગ છે તેને કેટલા રિવોલ્યુશન્સ કમ્પ્લીટ કરેલા હશે તેને કહેવાશે લાઈફ ઓફ એન ઇન્ડિવિજ્યુઅલ બોલ બેરિંગ. ઓકે, નેક્સ્ટ. સિન્સ ધ લાઈફ ઓફ અ સિંગલ બેરિંગ ઇઝ ડિફિકલ્ટ ટુ પ્રેડિક્ટ, it is necessary to define the life in terms of statistical average performance of a group of bearings. Okay, generally koi single bearing hoy te single bearing ni life che te predict karvi thodi tough vastu che, because darek bearing che te jaruri nathi ke every time same machine ma se pan every time same time par failed hase evu jaruri nathi. Okay, so it is very difficult to determine life of a single ball bearing. So what is to be done? We will take a group of ball bearings with similar configuration. Aa bada bearings che ena configuration same hase. Now we will define the life based on the average performance of this group of bearing. આ ગ્રુપનું જે એવરેજ પર્ફોમન્સ હશે તે આપણે કન્સિડર કરીશું. લાઇક ઇન એક્સપેરિમેન્ટ, આપણે કોઈ પણ એક્સપેરિમેન્ટ કરીએ છીએ જેમાં જનરલી 2-3 રીડિંગ લઈએ છીએ અને એ 2-3 રીડિંગનું એવરેજ કરીને આપણે ફાઇનલ રીડિંગ કન્સિડર કરીએ છીએ. સિમિલરલી લાઈફ પ્રેડિક્ટ કરવી હોય બોલ બેરિંગની તો એમાં પણ આપણે આ જે નંબર ઓફ ગ્રુપ્સ ઓફ બેરિંગ્સ છે તેને કન્સિડર કરીશું અને એને ગ્રુપનું સ્ટેટિસ્ટિકલ એવરેજ પર્ફોમન્સ વી વિલ કન્સિડર એઝ લાઈફ ઓફ બેરિંગ. બેરિંગ્સ આર રેટેડ ઓન વન ઓફ ધ ટુ ક્રાઇટેરિયાઝ. આ જનરલી આ બે ક્રાઇટેરિયાઝ હોય છે બેરિંગ્સની લાઈફ રેટ કરવા માટે. ફર્સ્ટ વન, ધ એવરેજ લાઈફ ઓફ અ ગ્રુપ ઓફ બેરિંગ. જે મેં અત્યારે કીધું કે આ ગ્રુપ ઓફ બેરિંગ છે તેની દરેકની લાઈફ મેઝર કરીને એનું એવરેજ લઈ લેવાનું, દેટ ઇઝ એવરેજ લાઈફ ઓફ ગ્રુપ ઓફ બેરિંગ્સ. ઓર સેકન્ડ ક્રાઇટેરિયા છે, ધ લાઈફ વિચ 90% ઓફ ધ બેરિંગ્સ will reach or exceed. Means આ જે ગ્રુપ ઓફ બેરિંગ્સ છે એમાંથી 90% બેરિંગ્સને જ આપણે કન્સિડર કરીશું. ઓકે, વિચ કમ્પ્લીટ્સ ઓર એક્સીડ્સ ધ 90% ઓફ ધ લાઈફ.
So let's look at over here. The rating of a group of apparently identical ball bearings, as I stated, the jetla pan ball bearings hata te badana configuration same hata. It's defined as the number of revolutions that 90% of the bearings will complete or exceed before the first evidence of fatigue crack. Okay, means tame group of bearings consider karo, emathi 90% of bearings ne consider karvana rehse. Okay, the number of revolutions that 90% of the bearings means atla mathi 90% bearings jetla number of revolutions complete karse. Okay, before evidence of fatigue crack, tene apne consider karisu rating life of a ball bearing. Okay, so we will work in group to determine the rating life of a ball bearing. Okay, this is called rating life. Okay, માની લો કે આ 10 છે, તો 10માંથી 9 બેરિંગ્સ છે એવા હશે જે અમુક પર્ટિક્યુલર નંબર ઓફ રિવોલ્યુશન્સ રોટેટ કરશે. ઓકે, અને એકાદ એવું બેરિંગ હશે જે બિફોર ડેટ ફેલ્ડ હશે. ઓકે, ધ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ઓફ અ બેરિંગ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ રેડિયલ લોડ ઇન રેડિયલ બેરિંગ્સ or thrust load in thrust bearings that can be carried for a minimum life of 10 million revolutions. Okay, હવે બેરિંગ ની રેટેડ લાઈફ આપણે ડિફાઈન કરેલી છે કે નંબર ઓફ રિવોલ્યુશન્સ 90% ઓફ ધ ગ્રુપ ઓફ બેરિંગ્સ વિલ કમ્પ્લીટ બિફોર ધ એવિડન્સ ઓફ ફેલિયર. ઓકે, સો એને ધ્યાનમાં રાખીને આપણે આ ડાયનેમિક લોડ છે તેની ડેફિનેશન અહીંયા ડિફાઇન કરેલી છે. ઇટ ઇઝ ડિફાઇન એઝ રેડિયલ લોડ, મીન્સ બેરિંગ છે તે 10^6 રિવોલ્યુશન્સ અથવા તો કહી શકાય કે 1 મિલિયન રિવોલ્યુશન રોટેટ થાય, ઓકે, ત્યાં સુધી કેટલું લોડ લઈ શકશે બેરિંગ. ડેટ ઇઝ ધ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ઓફ અ બેરિંગ. ઓકે, ઇફ યુ રિકોલ ધ સ્ટેટિક લોડ કેરિંગ કેપેસિટી, તો સ્ટેટિક લોડ કેરિંગ કેપેસિટીમાં આપણે એવું ડિફાઇન કરેલું હતું કે બોલ અથવા તો રેસિસમાં ડિફોર્મેશન અમુક લિમિટ સુધી થાય તેટલા લોડને કહેવાશે સ્ટેટિક લોડ કેપેસિટી. ઓકે, સો સિમિલરલી આ ડાયનેમિકમાં કેવું આવશે કે કેટલા નંબર ઓફ રિવોલ્યુશન્સ કમ્પ્લીટ કરશે બેરિંગ બિફોર ફેલિયર. ઓકે, તો એટલા લોડને કહેવાશે ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી. ઓકે, સો અગેન લુક એટ ધીસ, ધ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ઓફ અ બેરિંગ ઇઝ ડિફાઇન્ડ એઝ the radial load in radial bearings or thrust load in thrust bearings that can be carried for a minimum life of 1 million revolutions. The minimum life in this definition is the L10 life. Okay, why we call this L10 life? Okay, because આપણે જોયું ડેફિનેશનમાં કે આપણે 90% ગ્રુપમાંથી જે 90% બેરિંગ છે તેને કન્સિડર કરેલા હતા. ઓકે, સો બાકીના 10% છે તે પહેલાં જ ફેલ થઈ જતા હતા. ઓકે, સો ડેટ ઇઝ વાય વી આર સ્ટેટિંગ ધીઝ એઝ L10. ઓકે, પણ આપણે L10માં કન્સિડર શું કરીશું, 90% ઓફ ધ બેરિંગ્સ વિલ રીચ ઓર એક્સીડ બિફોર ધ ફટિક ફેલિયર. ધ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ઇઝ બેઝડ ઓન ધી અઝમ્પશન ધેટ ધ ઇનર રેસ ઇઝ રોટેટિંગ વાઇલ ધ આઉટર રેસ ઇઝ સ્ટેશનરી. ઓકે, સો આપણે જે ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ડિફાઇન કરીએ છીએ ડેટ ઇઝ બેઝડ ઓન ધ અઝમ્પશન ધેટ કે આ જે બેરિંગ છે તેમાં ઇનર રેસ છે તે રોટેટિંગ હોવી જોઈએ એન્ડ આઉટર રેસ છે તે સ્ટેશનરી હોવી જોઈએ. ઓકે, સો મીન્સ અહીંયા જે આઉટર રેસ છે તે કોઈ મશીનની ફ્રેમ સાથે ફિક્સ હશે અને ઇનર રેસ છે તેની અંદર રોટેટિંગ શાફ્ટ છે તે આપણે ઇન્સર્ટ કરેલો હશે. ઓકે, સો કીપ ધીસ થિંગ ઇન માઇન્ડ કે આપણે જે ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ડિફાઇન કરીએ છીએ અહીંયા તે એટ ઇઝ બેઝડ ઓન ધ અઝમ્પશન ધેટ ઇનર રેસ ઇઝ રોટેટિંગ. તો તમને પ્રેક્ટિકલ એપ્લિકેશનમાં કોઈક એવી એપ્લિકેશન કન્સિડર કરી લો કે જેમાં આઉટર રેસ રોટેટ થતી હોય તો તેમાં ડિફરન્ટ ક્રાઇટેરિયા અથવા તો આનું કોઈક મોડિફિકેશન તમારે એપ્લાય કરવું પડશે. યુ કેન નોટ ડાયરેક્ટલી એપ્લાય ધીસ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી. ઓકે, સો કીપ ધીસ થિંગ ઇન માઇન્ડ. નાવ let's consider equivalent dynamic load. Okay, so what is equivalent dynamic load? Okay, we all know that
In practice, a bearing is acted upon by different forces. એવું જરૂરી નથી કે મેં રેડિયલ બેરિંગ સિલેક્ટ કરેલું છે તો એની પર ખાલી રેડિયલ ડાયરેક્શનમાં જ લોડ લાગતો હશે. ઓકે, મેજર પ્રપોર્શન રેડિયલ લોડનું હશે, પણ કોઈક થર્ડ સેકન્ડ ફોર્સ પણ એની પર એક્ટ કરતો હશે. ઓકે, સો વી હેવ ટુ કન્વર્ટ ધીસ ટુ ફોર્સિસ ઇન ટુ અ સિંગલ ફોર્સ સિસ્ટમ એન્ડ દેટ ફોર્સ ઇઝ કોલ્ડ ઇક્વિવેલન્ટ ડાયનેમિક લોડ. સો ઇન એકચ્યુઅલ એપ્લિકેશન્સ ધ ફોર્સ ઇઝ એક્ટિંગ ઓન ધ બેરિંગ હેઝ ટુ કમ્પોનન્ટ્સ. ઓકે, અમુક એપ્લિકેશનમાં એવું પણ બની શકે કોઈ સિંગલ ફોર્સ કોઈ એંગલ ઉપર એક્ટ કરતો હોય આ સિસ્ટમમાં. ઓકે, ઇટ મે બી પોસિબલ કે કોઈ ફોર્સ છે તે કોઈ એંગલ ઉપર એક્ટ કરતો હોય, તો ત્યારે પણ એના બે કમ્પોનન્ટમાં આપણે રિઝોલ્વ કરી શકીએ છીએ, વર્ટિકલ એન્ડ હોરિઝોન્ટલ કમ્પોનન્ટ્સ. ઓકે, ધ ફોર્સ એક્ટિંગ ઓન ધ બેરિંગ હેઝ ટુ કમ્પોનન્ટ્સ, રેડિયલ એન્ડ થ્રસ્ટ. ઇટ ઇઝ દેર ફોર નેસેસરી ટુ કન્વર્ટ ધ ટુ કમ્પોનન્ટ્સ એક્ટિંગ ઓન ધ બેરિંગ ઇન ટુ અ સિંગલ હાઇપોથેટિકલ લોડ. ઓકે, કીપ ધીસ થિંગ ઇન માઇન્ડ, ઇટ ઇઝ હાઇપોથેટિકલ લોડ. આપણે ખાલી કન્સિડર કરીએ છીએ કે ઇટ ઇઝ અ સિંગલ ફોર્સ, આપણે આ બેને છે તે સિંગલમાં કન્વર્ટ કરીશું. ફૂલફિલિંગ ધ કન્ડિશન્સ અપ્લાય ટુ ધ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી. ઓકે, સો ઇન કેસ ઓફ રેડિયલ લોડ્સ વી વિલ કન્વર્ટ ધીસ ટુ ફોર્સિસ ઇન ટુ અ સિંગલ રેડિયલ લોડ વિચ ઇઝ કોલ્ડ ઇક્વિવેલન્ટ રેડિયલ લોડ, ઓર યુ કેન સે ઇક્વિવેલન્ટ ડાયનેમિક રેડિયલ લોડ. ઓર જો થ્રસ્ટવાળી એપ્લિકેશન હોય, સો ઇન ડેટ એપ્લિકેશન વી વિલ કન્વર્ટ ધીસ ટુ ફોર્સિસ ઇન ટુ અ સિંગલ ઇક્વિવેલન્ટ થ્રસ્ટ લોડ, ઇક્વિવેલન્ટ ડાયનેમિક થ્રસ્ટ લોડ યુ કેન સે. સો દેટ ઇઝ ધ ઇક્વિવેલન્ટ ડાયનેમિક લોડ. સો હાઉ ઇટ વિલ બી કેલ્ક્યુલેટેડ? ધ ઇક્વિવેલન્ટ ડાયનેમિક લોડ ઇઝ ડિફાઇન્ડ એઝ કોન્સ્ટન્ટ રેડિયલ લોડ ઇન રેડિયલ બેરિંગ ઓર થ્રસ્ટ લોડ ઇન થ્રસ્ટ બેરિંગ્સ, વિચ ઇફ અપ્લાઇડ ટુ ધ બેરિંગ વુડ ગીવ ધ સેમ લાઈફ એઝ ધેટ વિચ ધ બેરિંગ વિલ અટેઇન અંડર ધ એક્ચ્યુઅલ કન્ડિશન ઓફ ફોર્સિસ. સો અહીંયા જે લેફ્ટ સાઈડ પર જે કન્ડિશન બતાવેલી છે, દેટ ઇઝ ધ એક્ચ્યુઅલ લોડિંગ કન્ડિશન ફોર બેરિંગ, એન્ડ આ રાઇટ સાઈડ પર જે કન્ડિશન બતાવેલ છે, દેટ ઇઝ હાઇપોથેટિકલ કન્ડિશન કે જેમાં મેં ઇક્વિવેલન્ટ લોડ કન્સિડર કરેલો છે. ઓકે, સો આ બેરિંગની જે લાઈફ હશે તે સેમ જ હશે. ઓકે, દેટ ઇઝ વોટ ધીસ સેન્ટેન્સ ઇઝ સેઇંગ, કે એકચ્યુઅલ કન્ડિશનમાં જે લાઈફ આપણને અચીવ કરીશું તે જ લાઈફ આ ઇક્વિવેલન્ટ લોડ કન્સિડર કરીશું તો મળશે. ઓકે, સો હાઉ ધ ઇક્વિવેલન્ટ લોડ ઇઝ કેલ્ક્યુલેટેડ? સો ઇક્વિવેલન્ટ લોડ ઇઝ ઇક્વલ ટુ એક્સ વી એફ આર પ્લસ વાય એફ એ, કે વેર એફ આર ઇઝ રેડિયલ લોડ, એફ એ ઇઝ એક્સિયલ લોડ, એન્ડ ધીસ લોડ્સ આર મલ્ટીપ્લાઇડ વિથ સમ ફેક્ટર્સ. ઓકે, સો વોટ આર ધે? પી ઇઝ ધ ઇક્વિવેલન્ટ ડાયનેમિક લોડ, એફ આર ઇઝ ધ રેડિયલ લોડ, એફ એ ઇઝ ધ એક્સિયલ ઓર થ્રસ્ટ લોડ, એન્ડ વી ઓવર હિયર ઇઝ ધ રેસ રોટેશન ફેક્ટર. ઓકે, સો વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ વી? વી વિલ કન્સિડર વી ઇઝ ઇક્વલ ટુ 1 વેન ઇનર રેસ ઇઝ રોટેટિંગ. જો આપણે આ ઇનર રેસ છે તે રોટેટ થતી હોય એન્ડ આઉટર રેસ સ્ટેશનરી હોય, તો એવા કેસમાં આપણે વીની વેલ્યુ 1 કન્સિડર કરીશું. એન્ડ વી ઇઝ ઇક્વલ ટુ 1.2 ઇફ આઉટર રેસ ઇઝ રોટેટિંગ, મીન્સ ઇનર રેસ સ્ટેશનરી હોય અને આઉટર રેસ રોટેટ થતી હોય, તો એવા કેસમાં આપણે વીની વેલ્યુ 1.2 કન્સિડર કરીશું. જનરલી ઇન ધીસ ચેપ્ટર વી વિલ કન્સિડર દેટ ઇનર રેસ ઇઝ રોટેટિંગ, બિકોઝ આપણે ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટીમાં જ એઝમ્પશન એક સ્ટેટ કરેલું છે કે ઇનર રેસ ઇઝ રોટેટિંગ. સો દેટ ઇઝ વાય ઇન ધીસ ચેપ્ટર વી વિલ કન્સિડર વી ઇઝ ઇક્વલ ટુ 1. એન્ડ એક્સ એન્ડ વાય આર રેડિયલ એન્ડ થ્રસ્ટ ફેક્ટર્સ એન્ડ ધેર વેલ્યુઝ આર ગીવન ઇન ધ મેન્યુફેક્ચરર્સ કેટાલોગ. આ જે એક્સ અને વાયની જે વેલ્યુ છે તે આપણે દરેક બેરિંગ મેન્યુફેક્ચરનું કેટાલોગ હોય છે, એ કેટાલોગમાંથી એક્સ અને વાયની વેલ્યુ અકોર્ડિંગ ટુ લોડિંગ કન્ડિશન આપણને ટેબલમાંથી મળશે. સો એક્સ, વોટ ઇઝ એક્સ? એક્સ ઇઝ અ રેડિયલ ફેક્ટર. ઓકે, ઇટ ઇઝ અ રેડિયલ ફેક્ટર, દેટ ઇઝ વાય ઇટ ઇઝ મલ્ટીપ્લાઈડ વિથ રેડિયલ ફોર્સ. એન્ડ વાય ઇઝ એક્સિયલ ફેક્ટર, દેટ ઇઝ વાય ઇટ ઇઝ મલ્ટીપ્લાઈડ વિથ એક્સિયલ લોડ.
Next is load life relationship. Means what is the relationship between life of a bearing and load acting on the bearing? So the relationship between the dynamic load carrying capacity and the equivalent dynamic load and the bearing life is given by this empirical equation L10 is equal to C by P raised to small p. Okay, this is small p and this is capital P. This capital P represents equivalent dynamic load. જે આપણે લાસ્ટ થિયરીમાં જોયું અત્યારે જ રિસન્ટલી કે ઇક્વિવેલન્ટ લોડ વી હેવ કન્વર્ટેડ ધ રેડિયલ એન્ડ એક્સિયલ લોડ ઇન ટુ ઇક્વિવેલન્ટ ડાયનેમિક લોડ. ઓકે, સો દેટ ઇઝ ધીસ કેપિટલ પી. ધીસ સ્મોલ પી ઇઝ અનધર ફેક્ટર. ઓકે, ધીસ કેપિટલ સી ઇઝ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી વેર L10 ઇઝ ઇક્વલ ટુ રેટેડ બેરિંગ લાઈફ જે આપણે જોઈ ચૂક્યા છે. ઇટ ઇઝ ઇન મિલિયન રિવોલ્યુશન્સ. કેપિટલ સી ઇઝ ડાયનેમિક લોડ કેરિંગ કેપેસિટી ઇન ન્યૂટન. સ્મોલ પી ઓવર હિયર ઇઝ ઇક્વલ ટુ 3 ફોર બોલ બેરિંગ્સ એન્ડ 10/3 ફોર રોલર બેરિંગ્સ. ઇફ યુ સી, આપણે જનરલ ઇન્ટ્યુશન પણ એવું કહેતું હોય છે કે બોલ બેરિંગ અને રોલર બેરિંગ મીન્સ બોલનો શેપ અને રોલરના શેપ પ્રમાણે આપણે લોડ ઉપર અસર પડતી હોય છે. ઓકે, જનરલી રોલર બેરિંગ્સ આર યુઝ ફોર કેરિંગ હાયર અમાઉન્ટ ઓફ લોડ એન્ડ બોલ બેરિંગ્સ આર યુઝ ફોર કેરિંગ કમ્પેરેટિવલી લોઅર અમાઉન્ટ ઓફ લોડ. ઓકે, સો દેટ ઇઝ વાય આપણે આ જે લોડ શેપ ફેક્ટર છે કે રોલર શેપ છે કે બોલ શેપ છે તેને આપણે અહીંયા કન્સિડર કરીશું ઇન લોડ લાઈફ રિલેશનશીપ. ઓકે, okay, now if you are given the life of a bearing in working hours, means how much time the bearing will be working, or generally amuk devices ma evu apelu hoy che ke life of this device is 10 hours or 15 hours or 100 hours 200 hours likewise. So if bearing ni life e rite tamne apeli hoy in hours, okay, so how you can convert this into millions of revolution. Okay, so here L10H is the rated bearing life in hours. Okay, generally 8 hours, 700 hours, કઈ પણ આપેલું હોય, ઇટ ઇઝ ઇન અવર્સ. તો અવર્સ માંથી મિલિયન ઓફ રિવોલ્યુશનમાં જવા માટેનું આ રિલેશન છે. ઓકે, વી વિલ મલ્ટીપ્લાય વિથ સ્મોલ એન, વેર સ્મોલ એન ઇઝ સ્પીડ ઓફ રોટેશન, ઓર યુ કેન સે RPM, રિવોલ્યુશન્સ પર મિનિટ. And we have multiplied this with 60 to convert this hour into minutes. Okay, so minute and this minute will get cancelled. Okay, and જો તમે ખાલી ઉપરનું પોર્શન કન્સિડર કરો then તમારા આન્સર સેમ આવશે, ખાલી રિવોલ્યુશન્સ, તમને રિવોલ્યુશન્સ મળશે. ઇફ યુ કન્વર્ટ ધીસ રિવોલ્યુશન્સ ઇન ટુ મિલિયન રિવોલ્યુશન્સ then you have to divide this by 10^6. Okay, so this is simply a conversion formula. This will be used in solving examples. Okay, so that is, this is the relation between load and life of a bearing.